गुड आफ्टरनून बाळको, आज आप धोरण चार विषय अंग्रेजी में एक्टिविटी दस काले जोई थी। आप आज फरी एक बार रिविजन कर पछी आप एक्टिविटी अगियार प्रश्नोरी एक्टिविटी दस प्रश्न दस जो तो आज आप प्रश्न अगियार जोशू। पहले एक बार रिविजन कर ले शू कहवा मागे एम तो उदाहरण प्रमाण वाक्य लखो, वाक्य बनाने लखो। ए अपने उदाहरण प्रमाण वाक्य बनाई लखवा तो वक्य की शुरुआत क्या थी करवानी थी? आई हेव थी केम आर्टिकल आप आई हेव थी शुरू करवानी। आ शेना आधार था? तो कि कोई वस्तु पची रंग कद ने आकार पर था। तो रंग ने कद बराबर है। तो पची आई हेव थी वक्य बनाव पची पूर्ण विराम पची आ रेड शब्द ना उपयोग जटला शब्द आप बधा उपयोग थी जवो जो पची आ रेड तो उपयोग करने से वक्य की शुरुआत करवानी ईट इज थी एम आर्टिकल आने छेल्लो शब्द आप ईट इज थी वक्य की शुरुआत करी थी। तो चलो एक बार जो लीए तो अ बॉल रेड अने बीक तो शू वक्य बन से आई हेव अ बॉल ईट इज रेड ईट इज बीक तो कि मारी पास धड़ो है ते लाल है ते मोटो है। यी रीतना पची आग है अ बुक अने थीक तो शू वक्य बन से आई हेव अ बुक ईट इज थीक मारी पास बुक पुस्तक है ते जाडी है। यीतना बीजू अ केप स्मोल अने ओरेन्ज एट शू वक्य बन से तो आई हेव अ केप ईट इज स्मोल ईट इज ओरेन्ज मारी पास टोपी है ते नानी है ते केसरी है। एवीज रीतना है तीजू अ फ्रॉक न्यू अने ब्लू तो आई हेव अ फ्रॉक ईट इज न्यू ईट इज ब्लू मारी पास फ्रॉक है ते नवू है ते वादळी है। चलो इतना चौथू है अ रिबन लॉन्ग अने रेड तो आई हेव अ रिबन ईट इज लॉन्ग ईट इज रेड मारी पास रिबन है ते लांबी है ते लाल है। एवी ज रीतना है पांचमू अ पोट राउंड अने बीग तो आई हेव अ पोट ईट इज राउंड ईट इज बीग मारी पासे माटलू छे ते गोल छे ते मोटू छे। इतना छे छठ्ठू अ काइट बीग अने रेड एटले के आई हेव अ काइट ईट इज बीग ईट इज रेड मारी पास पतंग है ते मोटो है ते लाल है। एवी रीतना है सातमू एन इरेजर व्हाइट अने स्मोल लाइक आई हेव एन इरेजर एन आर्टिकल आप तो आप एन आर्टिकल लखीशू ईट इज व्हाइट ईट इज स्मोल मारी पास रबर है ते सफेद है ते नानू है। एवी रीतना है आठमू अ बेग अने बीग आई हेव अ बेग ईट इज बीग मारी पास दफ्तर है ते मोटू है। यीतना है नवमू एन अम्ब्रेला अने ओल्ड एट शू आई हेव एन अम्ब्रेला के मारी पास छतरी है ईट इज ओल्ड ते जूनी है। एवी रीतना है दसमू अ बटन अने ब्लेक तो शू वाक्य बन से आई हेव अ बटन ईट इज ब्लेक मारी पास बटन है ते काळू है। एवी रीतना है अगियारमू अ पेन अने ग्रीन तो आई हेव अ पेन ईट इज ग्रीन मारी पास पेन है ते लीली है। एवी ज रीतना बारमू डॉग एक्टिव अने व्हाइट तो आई हेव अ डॉग ईट इज एक्टिव ईट इज व्हाइट मारी पास कूतरो है ते चप्पल है ते सफेद है। बाळको आपणे जोयुं तुं हवे आजे आपणे जोईशुं अगियार प्रश्न नंबर अगियार माय केट विषे आपेला वाक्य वाँचो अने लखो। तो माय केट माय एटले मारी अने केट एटले बिलाड़ी तो शू छे मां तो माय केट इज स्मोल के मारी बिलाड़ी नानी छे स्मोल एटले नानी इज एटले छे। पछी माय केट इज व्हाइट माय एटले मारी केट एटले बिलाड़ी इज एटले छे व्हाइट एटले सफेद मारी बिलाड़ी सफेद छे। पछी शू कीधुं छे माय केट इज एक्टिव तो शू आवशे माय एटले मारी केट एटले बिलाड़ी इज एटले छे एक्टिव एटले चप्पल तो मारी बिलाड़ी चप्पल छे। चलो माय केट ए मारी बिलाड़ी विशेनी वात करेली छे तो माय केट इज स्मोल मारी बिलाड़ी नानी छे माय केट इज व्हाइट
મારી બિલાડી સફેદ છે. માય કેટ ઇઝ એક્ટિવ, મારી બિલાડી ચપ્પલ છે. શું કીધું છે? વાક્ય વાંચો ને અહીંયા લખવાના છે જેવું વાક્ય આપેલા છે એવા લખવાના છે. તો પહેલું શું લખીશું માય કેટમાં? તો જેવા વાક્ય અહીંયા લખીને આપેલા છે એ લખીશું. માય કેટ ઇઝ સ્મોલ, એટલે કે મારી બિલાડી નાની છે. પછી બીજું વાક્ય શું છે? માય કેટ ઇઝ વાઇટ, તો માય કેટ ઇઝ વાઇટ, WHITE. પછી શું કહ્યું છે? માય કેટ ઇઝ એક્ટિવ, તો શું આવશે? માય કેટ ઇઝ એક્ટિવ, ACTIVE. પડી બાળકો ખબર? એવી જ રીતના આપણે આગળ જોઈશું. કીધું છે, હવે શું કીધું છે એમાં જુઓ કે માય કેટના આધારે માય ડોગ વિશે વાક્ય લખો. તો જે રીતના માય કેટ હતી એ રીતના માય ડોગના લખીશું. જેમ આપણે રેશમા અને રોહન વિશેની વાત કરી હતી એવી રીતના લખીશું. તો શું લખીશું? માય ડોગ, આપણને ચોપડીમાં આપેલું છે. શું આપેલું છે? માય ડોગ ઇઝ બિગ, કે મારો કૂતરો મોટો છે. પછી શું આવશે? માય ડોગ ઇઝ કેવો હોય? કૂતરો કાળો, તો BLACK, મારો કૂતરો કાળો છે. પછી શું આવશે? માય ડોગ ઇઝ, શું આવશે? માય ડોગ ઇઝ એક્ટિવ, ACTIVE, મારો કૂતરો એક્ટિવ છે. તમને કેટ બિલાડી ઉપર થાપ્યા હતા તો માય કેટની જગ્યાએ શું લગાવી દેવાનું હતું? માય ડોગ. આપણે બિલાડી ઉપરથી શું વાક્ય બનાવ્યા? માય ડોગ વિશે. માય એટલે મારો, ડોગ એટલે કૂતરો, તો માય ડોગ એટલે મારો કૂતરો. કૂતરા વિશે ત્રણ વાક્ય. આમાં શું કીધેલું હતું? પેલું જુઓ, માય કેટ ઇઝ સ્મોલ, બિલાડી કઈ નાની, જ્યારે કૂતરો કેવો હોય? બિગ એટલે મોટો. એવી જ રીતના બિલાડી કેવી હતી? સફેદ. તો આપણે કૂતરો કેવો લખ્યો? કાળિયો. અને માય કેટ ઇઝ એક્ટિવ, એટલે કે એની બિલાડી કેવી હતી? ચપ્પલ. તો કૂતરો પણ કેવો હોય? ચપ્પળ હોય. તો ચલો જુઓ, તો શું બન્યું? માય ડોગ પરથી કયા વાક્ય બનાવ્યા? આપણને કેટના આધાર જ કારણ. તો શું લખ્યું? માય ડોગ ઇઝ બિગ, એટલે કે મારો કૂતરો મોટો છે. બિગ એટલે મોટો. માય ડોગ ઇઝ બ્લેક, બ્લેક એટલે કાળો, એટલે કે મારો કૂતરો કાળો છે. માય ડોગ ઇઝ એક્ટિવ, એક્ટિવ એટલે ચપ્પળ, એટલે કે મારો કૂતરો ચપ્પળ છે. એવી જ રીતના આપેલું છે, યોર કેટ વિશે આપેલા વાક્ય વાંચો અને લખવાના કીધા છે. તો શું કીધું? યોર કેટ, યોર એટલે તમારી, કેટ એટલે બિલાડી. તો યોર કેટ ઇઝ બિગ, કે તમારી બિલાડી મોટી છે. ચલો, બિગ એટલે મોટી. યોર કેટ ઇઝ બ્લેક, કે તમારી બિલાડી કાળી છે. યોર કેટ ઇઝ ઓલ્સો એક્ટિવ, તમારી બિલાડી પણ ચપ્પળ, એક્ટિવ એટલે ચપ્પળ છે. તો ચલો, યોર કેટ, યોર કેટ વિશે શું વાક્ય બનાવીને આપ્યા? તો યોર કેટ ઇઝ બિગ, તમારી બિલાડી પણ મોટી છે. યોર કેટ ઇઝ બ્લેક, કે તમારી બિલાડી કાળી છે. યોર કેટ ઇઝ ઓલ્સો એક્ટિવ, એટલે કે તમારી બિલાડી પણ ચપ્પળ છે. જે આગળ કેવી હતી? વ્હાઇટ. તો અહીંયા કેવી કીધી? બી વ્હાઇટ હતી. તો અહીંયા કેવી કીધી? વ્હાઇટ. તો અહીંયા બ્લેક કીધી. અને બિગ ત્યાં નાની હતી, તો અહીંયા કેવી કીધી? મોટી. તો અહીંયા શું કરવાનું? જોઈન વાક્ય લખવાના છે. તો પેલું વાક્ય શું લખીશું આપણે? અહીંયા આપેલું છે, યોર કેટ ઇઝ બિગ. તો સામે એવી રીતના જ લખીશું આપણે, યોર કેટ ઇઝ બિગ. પછી શું કીધું છે? યોર કેટ ઇઝ બ્લેક, તો યોર કેટ ઇઝ બ્લેક, BLACK. પછી શું કીધું છે? યોર કેટ ઇઝ ઓલ્સો એક્ટિવ, તો યોર કેટ ઇઝ ઓલ્સો એક્ટિવ. ચલો, એવી જ રીતના આપણને અહીંયા કીધેલું છે. ચલો, યોર કેટના વાક્યના આધારે યોર ડોગ વિશે ત્રણ વાક્ય લખો. તો આપણે ડોગના લખીશું, તો આપણે અહીંયા શરૂઆત ક્યાંથી? યોર ડોગથી જ કરીશું, જે વાક્ય આપેલું ત્યાંથી. યોર ડોગ ઇઝ, અહીંયા બિગ આપેલું છે તો આપણે એનું વિરુદ્ધ લખીશું. શું લખીશું? યોર ડોગ ઇઝ સ્મોલ. પછી શું લખીશું? યોર ડોગ ઇઝ, અહીંયા બ્લેક આપેલું છે તો આપણે કેવું લખીશું? બ્રાઉન, એટલે કે કથ્થાઈ, BROWN, બ્રાઉન એટલે કથ્થાઈ. પછી શું લખ્યું? યોર કેટ ઇઝ ઓલ્સો એક્ટિવ, તો આપણે કેટની જગ્યાએ શું લખી દઈશું? ડોગ. તો યોર ડોગ ઇઝ ઓલ્સો એક્ટિવ, બરાબર છે. ચલો, તો યોર ડોગ, યોર ડોગ વિશે કયા કયા વાક્ય બનાવ્યા આપણે?
યોર ડોગ ઇઝ સ્મોલ, તમારો કૂતરો નાનો છે. યોર ડોગ ઇઝ બ્રાઉન, તમારો કૂતરો કથ્થાઈ છે. યોર ડોગ ઇઝ ઓલસો એક્ટિવ, એટલે તમારો કૂતરો પણ ચપળ છે. તો આમાં શું વાત કરેલી હતી, આપણે જે રીતના ચોપડીમાં હતું એવી રીતના જ આપણે સાદાપદીમાં લખવાનું હતું. આપણે જોઈન સામે લખવાના હતા, પછી આપણે એના ઉપરથી આપણે વાક્ય બનાવીને જે એના લખેલા હોય એના વિરોધી લખીને આપણે લખવાનું હતું. છેલ્લી લીટી સેમ આવશે, એક્ટિવ હોય તો એક્ટિવ ને ઓલસો એક્ટિવ હોય તો ઓલસો એક્ટિવ. તો ફરી એકવાર જોઈ લઈએ પ્રશ્ન નંબર 11. માય કેટ વિશે વાક્ય વાંચો અને લખો. તો માય કેટમાં કયા કયા વાક્ય બનાવ્યા, તો માય કેટ ઇઝ સ્મોલ, તો મારી બિલાડી નાની છે. માય કેટ ઇઝ ઓલસો, માય કેટ ઇઝ વ્હાઇટ, મારી બિલાડી સફેદ છે. માય કેટ ઇઝ એક્ટિવ, મારી બિલાડી ચપળ છે. એવી જ રીતના છે માય ડોગ, તો ડોગ વિશે વાક્ય બનાવીશું. તો માય ડોગ ઇઝ બિગ, મારો કૂતરો મોટો છે. માય ડોગ ઇઝ બ્લેક, મારો કૂતરો કાળો છે. માય ડોગ ઇઝ એક્ટિવ, મારો કૂતરો ચપળ છે. ચલો આપણને કૂતરા વિશે જાતે બનાવવાના કીધા હતા. એવી રીતના છે યોર કેટ, તો યોર કેટ વિશે વાક્ય બનાવવાના શું આપેલા હતા આપણને, તો યોર કેટ ઇઝ બિગ, તમારી બિલાડી મોટી છે. યોર કેટ ઇઝ બ્લેક, તમારી બિલાડી કાળી છે. યોર કેટ ઇઝ ઓલસો એક્ટિવ, તમારી બિલાડી પણ ચપળ છે. હવે આપણને યોર ડોગ વિશે જાતે વાક્ય બનાવવાનું કીધું, તો આપણે કયા બનાવ્યા, યોર ડોગ ઇઝ સ્મોલ, તમારો કૂતરો નાનો છે. યોર ડોગ ઇઝ બ્રાઉન, એટલે કે તમારો કૂતરો કથ્થાઈ છે. યોર ડોગ ઇઝ ઓલસો એક્ટિવ, એટલે કે તમારો કૂતરો પણ ચપળ છે. તો બાળકો આ વિડીયો અહીંયા સુધી જોઈશું. આગળના વિડીયોમાં આપણે આગળ ચોપડીમાંથી એક્ટિવિટી 13 જોઈશું. તો આ વિડીયોમાં અહીંયા સુધી, આગળના વિડીયોમાં આપણે આગળ જોઈશું. તો હું તમને ફોટા પાડીને મોકલીશ, જે તમારે તમારી અંગ્રેજીની ફોર લાઇનની નોટમાં એકવાર અને ઘરકામની નોટમાં એકવાર લખી લેવાનું છે અને મોઢે કરી લેવાનું છે. તો આ વિડીયોમાં અહીંયા સુધી, આગળના વિડીયોમાં આગળ જોઈશું. થેન્ક યુ, ધન્યવાદ.